Okay, so hello everyone, welcome back. અને આ નહીં મારી રેડિયો જોકી જેવી સ્ટાઇલ થઈ ગઈ. હેલો એવરીવન, વેલકમ બેક. યસ, અને આપણે આજે ક્વેશ્ચન નંબર 14 ને લઈશું. અને આ મારી પેન ચાલુ હોય તો સારું. મારા ભીમે કંઈક મચડી કાઢી છે. જસ્ટ અ સેકન્ડ, હાશ બચી ગઈ. ચલો, સોરી બટ લેટ અસ કમ બેક. અને આજે આપણે ટ્રાય કરીએ કે આપણને એસે પૂછાઈ જાય ઘણીવાર આવો, તો આવા એસેમાં શું કરવું. આઈ થિંક બહુ પ્લોઝિબલ એસે છે. મારા હિસાબે આ એસે આવવાના ચાન્સીસ ઘણા બધા છે. આ કે આના જેવો મેક્સિમમ ચાન્સીસ છે, બરાબર, કે આવો એન્વાયરમેન્ટ રિલેટેડ એક એસે આપણને જોવા મળશે. ઓકે, તો એસેનો ટોપિક એવું છે, વી નીડ નેચરલાઇઝ હ્યુમન્સ, નોટ હ્યુમનાઇઝડ નેચર. એટલે કે આપણને પ્રાકૃતિક માનવીની જરૂરી છે, માનવીની જરૂર છે, નહીં કે માનવીય પ્રકૃતિની. ઠીક છે. આ ગુજરાતી થોડું આનું બરાબર નથી થતું, બરાબર, પણ એક્ઝેક્ટલી ઇંગ્લિશ મિનિંગ જોશો ને તો તમને ખબર પડી ગઈ હશે. ચલો, તો આપણે આ એસેને ટેકલ કરીએ. એઝ યુઝ્યુઅલ આપણે એસેને ડીલ કરવો હોય તો આપણે શું કરી શકીએ? એક ફર્સ્ટ પેજ, then we will have a body of around 6 pages, and then there will be a last page. ઠીક છે. તો 1 અને ટોટલ 6, આવી રીતે 8 પેજનો આપણે એસે જનરલી લખવાનો આવશે, 8 થી 9. તો એ ગણતરી પ્રમાણેનું તો એસે હું તમને ગાઈડ કરું છું. ઠીક છે. ચલો, હવે આપણે સમજીએ કે પહેલા પેજમાં એટલીસ્ટ મેક્સિમમ આટલે સુધી કાં તો આખું પેજ સુધી પણ તમે ઇન્ટ્રોડક્શન લઈ શકો. પ્રિફરેબલી 3/4 ઓફ અ પેજ ઇઝ આઈડિયલ, એનાથી વધારે ના કરતા. ઠીક છે. શરૂઆત કઈ લઈ શકાય આપણે જોઈએ, પણ પહેલા આપણે ટોપિકને સમજીએ કે ટોપિક કહે છે શું, કે જેથી આપણને ખબર પડે કે આપણે કરવાનું શું છે. સી એસેન્શિયલી શું છે, વી નીડ. તો પહેલા આમાં વી કોણ થયું? વી મતલબ વી નીડ હ્યુમન કાઇન્ડ અથવા તો મેન કાઇન્ડ ની વાત કરીએ છીએ, બરાબર. માનવ સંસ્કૃતિ કે સમગ્ર સજીવ સૃષ્ટિ, બહુ બધા એંગલે હોઈ શકે. ઠીક છે. મેન કાઇન્ડ, હ્યુમન કાઇન્ડ ઓર હોલ લિવિંગ સ્પીસીસ, બધાને જરૂર છે વી, બરાબર. વી નીડ નેચરલાઇઝડ હ્યુમન્સ, મતલબ કે એવા મનુષ્યની જરૂર છે. જો હ્યુમન્સ અહીંયા શું છે? નામ છે, અને આ એનું વિશેષણ છે. આપણને હ્યુમન્સની તો જરૂર છે, પણ કેવા? નેચરલાઇઝ, મતલબ કે ફોર એક્ઝામ્પલ ધીસ ઇઝ હ્યુમન, રાઈટ, આપણો ભીમબેટકા વાળો, અને આ બાજુ આ બધું આમ નેચર છે, અહીંયાથી નદી વહી રહી છે, રાઈટ. અહીંયા બેકગ્રાઉન્ડમાં આપણું ફેવરિટ કુદરતી દ્રશ્ય પહાડ છે. સો વોટ વી નીડ હિયર ઇઝ, આપણને નેચરલાઇઝ હ્યુમન્સ ની જરૂર છે. મતલબ જે હ્યુમન છે આ બધા એલિમેન્ટ જોડે એક સિંકમાં છે, બરાબર. નેચર જોડે મેનકાઇન્ડ નું રિલેશન પોઝિટિવ છે. ઠીક છે. નેચર જોડે એક્સપ્લોઇટેટિવ રિલેશન નથી, રાઈટ. ધ રિલેશન ઇઝ નોટ એક્સપ્લોઇટેટિવ, બટ ઇટ ઇઝ ઇન સિંક વિથ ધ નેચર. So if on one side there is a human, on the other side there is a nature, અને બંને એકબીજા જોડે ગીવ એન્ડ ટેક ના રિલેશન થી કનેક્ટેડ છે, અને એ ટાઈપની સિસ્ટમ હોય તો આપણે ચાલશે. વી નીડ, બરાબર. નોટ એટલે આપણને એવા મનુષ્યની જરૂર નથી. વી ડોન્ટ નીડ હ્યુમનાઇઝ નેચર. ફોર એક્ઝામ્પલ છે, અહીંયા એક જંગલ હતું, રાઈટ. પછી માણસને મન થયું કે ઓહ, નીચે કોઈ કિંમતી ખનીજ મળી આવે છે, રાઈટ, આજ માટીમાં. એને શું કર્યું? એ કાપી નાખ્યા. સો નાવ ધ સીન ઇઝ લાઈક ધીસ. આપણે આયરની માટે આને લીલા કલરથી બતાવીએ. અહીંયા હવે કશું જ નથી, ઝાડના ખાલી ઠૂઠા પડ્યા છે, આવા કપાઈ ગયેલા. અને અહીંયા મોટી મોટી બેકગ્રાઉન્ડમાં ફેક્ટરીઓ બનાવી દીધી છે, બરાબર. અહીંયાથી ચીમની બીમની, અહીંયાથી ધુમાડો મુમાડો. આ શું થયું? અને આજુબાજુમાં તમે ગ્રીનરી ઉગાડી છે, સમજાય છે? આ હવે તમે અહીંયા પોલ્યુશન કર્યું તો કે તમે અહીંયા થોડું ઘણું ગ્રીનરીનું કામ કરી દેશો. તો ધીસ ઇઝ વોટ, ધીસ ઇઝ મેન્ટ બાય હ્યુમનાઇઝડ નેચર. જો સમજો, અહીંયા નેચર એ મેઇન વર્બ છે, નેચર એ મેઇન વર્બ છે, પણ નેચર કેવું? હ્યુમનાઇઝડ. મતલબ કુદરત પણ આપણે એવી રાખવી છે, પ્રકૃતિ એવી રાખવી છે કે જે માણસની જરૂરિયાતને પૂરી કરે. ઠીક છે. પ્રકૃતિ આપણે એવી રાખવી છે કે જે માણસની જરૂરિયાતને પૂરી કરે, નહીં કે માણસ પ્રકૃતિની જરૂરિયાત પ્રમાણે જીવે. ઠીક છે. તો મતલબ આ બહુ એજ ઓલ્ડ સેઇંગ ની વાત કરે છે કે જ્યાં પ્રકૃતિ અથવા તો કુદરત
અને વર્સિસ હ્યુમન એટલે કે મનુષ્ય બંને એકબીજા સાથે સામંજસ્યથી રહે. પ્રકૃતિ હ્યુમનને એક્સપ્લોઇટ કરવા ઈચ્છે તો કરશે, ઓફકોર્સ કરશે, નેચર છે રાઈટ. અત્યારે બી કરે જ છે. આપણે ગમે તેટલા પાવરફુલ થઈએ, એક ટોર્નેડો કે સાયક્લોન આવે, બરાબર, ઇવન સાદામાં સાદું, અને આપણને આપણી હેશટેગ ઓકાત ખબર પડી જાય છે. સો દેટ શોઝ વોટ, કે પ્રકૃતિ ધારે ત્યારે મનુષ્યને તાબામાં લઈ શકે. પણ મનુષ્ય ખાલી એને એડજસ્ટ થવાનું છે. મનુષ્ય એવું વિચારે કે હું પ્રકૃતિને કે નેચરને કે કુદરતને કે સજીવ સૃષ્ટિ આખીને મારા કંટ્રોલમાં લઈ આવું અને હું જેવું ઈચ્છું એ કરાવડાવું. મારા ખ્યાલે એ થોડું વધારે પડતું છે, પણ અનફોર્ચ્યુનેટલી એ જ વસ્તુ રિયલ થઈ રહી છે. સો હવે આ ટોપિકને એડ્રેસ કરવો હોય તો કેટલાક ક્વેશ્ચન અને પછી એનું ફોર્મેટ, અને દેટ વિલ બી ધી એસે. પેલા ટોપિક સમજાઈ ગયો? ચલો હવે આપણે સમજીએ કે વોટ ડુ વી અન્ડરસ્ટેન્ડ બાય નેચરલાઇઝ્ડ હ્યુમન્સ. ઓકે, ચલો નેચરલાઇઝ હ્યુમન ને સમજીએ. પહેલા આપણે સમજીએ કે વી ની ડેફિનેશન શું છે, કે વોટ ઇઝ વી હિયર. બરાબર, જયારે વી એટલે અહીંયા કહી શકીએ સ્ટેક હોલ્ડર એપ્રોચ કહેવાય. અહીંયા જયારે આપણે વી ની વાત કરીએ છીએ તો અહીંયા વી ના મતલબમાં આપણે શું સમજીએ છીએ? વી માં કોણ આવશે? હ્યુમન્સ આવશે, યસ. પછી એનિમલ્સ આવશે, યસ. ઇવન પ્લેનેટ હોલ આવશે, યસ. પછી ધેન ઇવન નોન લિવિંગ એલિમેન્ટ્સ અને મે બી અધર લિવિંગ એલિમેન્ટ્સ. બરાબર, આ બધું જ આવે છે. એસેન્શિયલી આ બધી જ વસ્તુઓને આપણે સ્ટેક હોલ્ડર કહીએ. આઈ ગેસ યુ શુડ નો ધ ડિફરન્સ બિટવીન સ્ટોક હોલ્ડર એન્ડ સ્ટેક હોલ્ડર. આઈ ગેસ ઇટ વિલ બી કરેક્ટ વિથ એવરીવન. ઠીક છે, તો આપણે પેલા આમાં વી ના મતલબમાં શું કહીએ છીએ? હવે પેલું વાક્ય છે, વી નીડ નેચરલાઇઝ હ્યુમન્સ. તો પહેલા તમે એવું કહી શકો કે ભાઈ ઇવોલ્યુશન ઓફ અ હ્યુમન એન્ડ નેચર. બરાબર, ઇવોલ્યુશન ઓફ હ્યુમન એન્ડ નેચર કેવી રીતે થયું, તો એ ટોપિક પર થોડું જઈ શકાય કે ભાઈ હ્યુમન પહેલા કુદરત પર ડિપેન્ડ કરતો હતો ને એમાંથી કુદરત જે આપતી હતી એને લેતો હતો, ને પછી માણસે કુદરતની જોડેથી બહુ બધું વધારે લેવાનું ચાલુ કર્યું ને એને બદલવાનું ચાલુ કર્યું ને એ બધી વસ્તુઓની વાત થઈ. સો ઇવોલ્યુશન તમે જઈ શકો રિલેશનશિપ બિટવીન હ્યુમન વર્સિસ એન્ડ નેચર. ઠીક છે, this is one area you can explore. Then okay, what is naturalized human? Naturalized human શું છે? બરાબર, નેચર શું છે એની પહેલા તો what is naturalized human? બરાબર, how we can have naturalized human? Are humans really naturalized? સમજાય છે? આ બધા સવાલ પૂછી શકો. બરાબર, પછી if there is naturalized human તો શું થશે? અને if there is no naturalized human, મતલબ કે human is governing the nature, તો શું થશે? ઠીક છે, તો પહેલા આટલી વસ્તુ સમજાય દો. હવે તમે નેક્સ્ટ ટોપિક પર જો. હ્યુમનાઇઝ નેચર એટલે શું? હ્યુમનાઇઝ્ડ નેચર એટલે શું? બરાબર, પછી હ્યુમનાઇઝ નેચર ની અંદર શું આવે? વોટ કન્સ્ટિટ્યુટ્સ ઇટ? વોટ ઇટ કન્સ્ટિટ્યુટ્સ? એની અંદર કઈ કઈ વસ્તુઓ આવે? બરાબર, હ્યુમનાઇઝ નેચર ની અંદરમાં. પછી હાઉ વી હેવ ગોન ફોર હ્યુમનાઇઝ નેચર, કે આપણે ભાઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ના અને તે પર્વતો કાપે એના બધી લાંબી લાંબી વાર્તાઓ કરી શકાય. ધેન તમે શું કરી શકો? ધેન તમે ફાઇનલી એવું કહો કે વોટ આર ધી આઉટકમ્સ ઓર કન્સિક્વન્સીસ ઓફ હ્યુમનાઇઝડ નેચર. ઠીક છે, અને ઇઝ ઇટ ગોઈંગ ટુ બી સસ્ટેનેબલ ઓર નોટ, અને એની લોંગ ટર્મ એપ્લિકેબિલિટી. કારણ કે આ જ એરિયા એવો છે જે આપણે કામ મેક્સિમમ કર્યું છે. નેચરને આપણે હ્યુમનાઇઝ કર્યું છે, રાઈટ. જંગલ એવું ઉગાડશું જેની આપણી જરૂર છે, પ્રાણીઓ એનું રક્ષણ કરીશું જે આપણને ફાયદામાં છે, મધમાખીઓ, મચ્છર, આ તે તમે જુઓ દરેક સજીવોને આપણે કંટ્રોલ કરીએ છીએ એઝ પર અવર રિક્વાયરમેન્ટ, નોટ ફોર ધેર સેક ઓફ ધેર એક્ઝિસ્ટન્સ. સો પ્રોબ્લેમ તમને સમજાય છે કે ભાઈ આપણે ભૂલ શું કરીએ છીએ, તો ભાઈ વોટ આર ધી ઇશ્યુઝ એન્ડ એવરીથિંગ. પછી તમે એની અલગ અલગ સાઈડ લઈ શકો કે ઓકે વોટ આર ધી વેઝ ટુ ગો ફોર નેચરલાઇઝ હ્યુમન. ઠીક છે, હાઉ ઇટ કેન ડુ ઇટ, તો આમાં તમે બધા રસ્તાઓ લઈ શકો. પછી તમે એવું કરી શકો કે ભાઈ હ્યુમનાઇઝ નેચર છે કે નેચરાઇઝ હ્યુમન છે, એના બેનિફિટ કયા થશે? સોશિયલ, ઇકોનોમિકલ, પોલિટિકલ, કલ્ચરલ, લીગલ. બરાબર, આ બધા જ ડાયમેન્શનમાં તમે એન્વાયરમેન્ટલ,
આ બધા ડાયમેન્શનમાં તમે જોઈ શકો કે ભાઈ નેચરલાઇઝ હ્યુમન હોય તો એ કયા કયા ગેન આપે છે કયા કેસમાં, અને એની સાથે સાથે તમે કરી શકો કે ભાઈ કાઉન્ટર ટુ ધેટ જ્યારે હ્યુમનાઇઝ નેચર હોય તો શું થાય છે, બરાબર, બંને વચ્ચેના ડિફરન્સ બતાવો અને પછી તમે સ્ટેપ્સ ટુ વે ફોરવર્ડ લખી દો કે ભાઈ હાઉ ટુ વે ફોરવર્ડ નહીં એટલે આગળ એમ હાઉ ટુ ગો ફોર ફેવરેબલ, બરાબર. તો એકાદ વસ્તુ તો થઈ કે તમે અમુક વસ્તુઓની વાત કરો કે ભાઈ આનાથી ફેવરેબલ થાય છે ફેવરેબલ થાય છે, પણ આના સિવાય પણ તમે બહુ બધી વસ્તુઓ પર જઈ શકો. પછી એમાં તમે ઇવન ગ્લોબલ એફર્ટ્સની વાતો કરી શકો ને આ બધું, બરાબર, કઈ રીતે ગ્લોબલ એફર્ટ જરૂરી છે અને વર્લ્ડમાં કઈ રીતે જયારે આપણે ના કર્યું તો ક્લાઇમેટ ચેન્જ ને ગ્લોબલ વોર્મિંગ ને અત્યારે એક્સ્ટ્રીમ વેધર ઇવેન્ટ્સ ને બધું જે વધી રહ્યું છે એકચ્યુઅલી વી હેવ ઇનડાયરેક્ટલી ઓર ડાયરેક્ટલી કોઝ્ડ ઇટ. ઠીક છે, અને પછી તમે અમુક સ્ટેટિસ્ટિકલ ડેટા બધું મૂકી શકો. ઠીક છે, ધેન અગેન લેટ મી લુક એટ ધ ક્વેશ્ચન. માનવીય પ્રકૃતિની જરૂર નથી. એટલે તમે એકના ગેરફાયદા બતાવો બીજાના ફાયદા બતાવો અને અલ્ટિમેટલી તમે ક્યાં પહોંચી શકો, છેલ્લે છેલ્લે એટલે આપણું નિર્વાણ, નિર્વાણ એટલે પેપર પૂરું. એસેન્શિયલી આપણે કઈ રીતે સમરાઈઝ કરી શકીએ એ અગેન ડિપેન્ડ કરશે કે આગળ તમે સ્ટોરી કઈ રીતે લખી છે. ઠીક છે, તો એ પ્રમાણે તમે છેલ્લે સમરાઈઝ કરી દો એન્ડ આઈ થિંક ધેટ વિલ બી સફિશિયન્ટ. ગોટ ઇટ? સિમ્પલ સ્ટ્રક્ચર છે પણ હા તમે જેટલા સરસ સવાલ પૂછશો ને એટલો તમને જવાબ મળશે. ઠીક છે, અધરવાઇઝ શું થશે, યુ વિલ બી બાઉન્ડ ઇન નેરો ઇન્ટરપ્રિટેશન્સ. બને એટલા જેટલા બ્રોડેસ્ટ પોસિબલ ઇન્ટરપ્રિટેશન્સ તમારે આવે એ બધાને તમે ટ્રાય કરજો. ડન? સો યસ, ઇન્ટરપ્રિટેશન બ્રોડેસ્ટ રાખજો, કન્ફ્યુઝન ના થાય અને બને એટલા ખુલ્લા વિચારોથી તમે ક્વેશ્ચનને હેન્ડલ કરજો. ઠીક છે, સો ધેટ વુડ બી ઇટ. હા, હવે ઇન્ટ્રોડક્શન કેવું આપી શકાય? ઇન્ટ્રોડક્શન આમાં ફેક્ચ્યુઅલ આપી શકાય, યસ, કે ભાઈ આટલા ટકા ફોરેસ્ટ હતું, આટલા ટકા આ હતું, આટલા ટકા આ હતું, આટલા ટકા આ હતું, પણ વર્લ્ડમાં હવે હોમોજનાઇઝેશન આ થઈ રહ્યું છે અને ધ ઓનલી રીઝન ફોર ધીસ ઇઝ હ્યુમનાઇઝડ નેચર એન્ડ ધેટ્સ વાય વી નીડ નેચરાઇઝ હ્યુમન, બરાબર, કે જે હ્યુમન કુદરતની નજીક છે, પ્રકૃતિની નજીક છે, નોટ બ્રેકેટમાં છોકરી, અને જે એસેન્શિયલી આ બધી બધી સારી સારી વસ્તુઓને જોડે કનેક્ટેડ છે. ઠીક છે, સો તમે એ ફેક્ચ્યુઅલ ડિટેલથી ચાલુ કરી શકો. બીજું તમે કોઈ સ્ટોરીથી ચાલુ કરી શકો. હવે આ સ્ટોરી બધાને બહુ ગમે છે, પછી કોઈ હિસ્ટોરિકલ ઇવેન્ટથી યાદ કરી શકો. ઠીક છે, પછી તમે કોઈ રિપોર્ટના ડેટા લઈ આવો, બરાબર. આ ત્રણ ચાર રસ્તાઓ હશે ને આ રસ્તાઓથી તમે સ્ટોરી લખી શકો, એટલે તમારું ઇન્ટ્રોડક્શન સરસ બનાવી શકો. ઘણા ડેફિનેશનથી પણ બનાવી શકાય, બરાબર. તો આ બધા જ રસ્તાઓ છે જેનાથી તમારું ઇન્ટ્રોડક્શન થાય. અગેન અહીંયા મારું હશે કોઈ સ્ટોરી, અગેન ડિપેન્ડિંગ ઓન યોર માઇન્ડ મૂડ તમે એક્ઝામમાં હા ઠોકી બેસાડીને સ્ટોરી બનાવવા ના જતા, ઇટ હેઝ ટુ બી ઓર્ગેનિક. પણ ઇફ યુ આર સસ્ટેનિંગ વિથ ધેટ પાર્ટ તો તમારું એક સરસ સ્ટોરી સરસ ઇન્ટ્રોડક્શન બની જશે. ઓકે, રાઈટ. સો આપણે આજે એટલે સુધી રાખીએ. અગેન્સ કોઈ ક્વેરી છે તો હું પછી બીજું માઇક લગાવું, અધરવાઇઝ વી કેન કન્ક્લુડ ધી સેશન. છે કોઈને ક્વેરી તો મને મેસેજ, કોઈને ક્વેરી હોય તો ટાઈપ કરો સો દેટ આઈ કેન યુ નો માઇક ચેન્જ કરી દો. ડન? ચલો, તો આઈ થિંક ઇટ્સ ફાઇન. નો ક્વેરી, નો સજેશન, બધું બરાબર છે. ચલો, તો ઓલ ધ વેરી બેસ્ટ, કીપ લર્નિંગ, બાય બાય, ટેક કેર.